હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું એવી રેસીપી શેર કરવાની છું કે તમને ખૂબ જ ઉપયોગી થાય તેવી. તો કડવા લીમડાનો સાબુ ઘરે કઈ રીતના બનાવવો તે હું તમને બતાવીશ. કડવો લીમડો આપણી ત્વચા માટે રામબાણ ઈલાજ છે. જો તમને સ્કિનનો કોઈ પ્રોબ્લેમ હોય તો ડોક્ટર પણ આપણને લીમડાના સાબુથી નાહવાની સલાહ આપે છે અને ખૂબ જ ઓછી સામગ્રીમાંથી અને કોઈ પણ કેમિકલ્સ ઉમેર્યા વગર શુદ્ધ લીમડાનો સાબુ આપણે ખૂબ જ ઓછા સમયમાં બનાવીને તૈયાર કરીશું. આ સાબુથી આપણને ખૂબ જ ફાયદા થાય છે. જો તમને ધાધર ખરજવું કે ચહેરા પર ડાઘ હોય તો તે દૂર કરીને સ્કિનને સ્મૂથ ચમકીલી બનાવે છે. તો ચલો મિનિટોમાં બનતો હોમમેડ પ્યોર લીમડાનો સાબુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા લીમડાનો સાબુ બનાવવા માટે મેં લીમડાના પાનને ધોઈને કોટનના કપડાથી કોરા કરી લીધા છે. હવે લીમડાના પાનને ડાળીથી અલગ કરીશું. હવે લેશું મિક્સર જાર. તેમાં લીમડાના પાનને લેશું. 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરીને તેને દરદરા પીસી લઈએ. બસ આ રીતના પીસવાના છે. તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી તેમાં વિટામિન ઈની 1 કેપ્સ્યુલને ઉમેરીશું. સારી રીતના મિક્સ કરી દઈએ. મેં અહીંયા 200 ગ્રામ સોપ બેઝ તૈયાર કર્યો છે. તેને આપણે નાના પીસમાં કટ કરીશું. સોપ બેઝની જગ્યાએ તમે ગ્લિસરીન સાબુનો પણ ઉપયોગ કરી શકો છો. તો સોપ બેઝના નાના ટુકડા કરી લીધા છે. તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે એક તપેલીમાં પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ થાય એટલે ગરમ પાણીની તપેલીની ઉપર સોપ બેઝના ટુકડા ભરેલા બાઉલને તપેલીની ઉપર રાખીશું. તો તમે જોઈ શકો છો સોપ બેઝના ટુકડા મેલ્ટ થવા લાગ્યા છે. તો તેને સતત હલાવતા રહીશું. સોપ બેઝના ટુકડા મેલ્ટ થવા આવ્યા છે. હવે આપણે લીમડાના પાનની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું. અને ફટાફટ મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના સોપ બેઝમાં લીમડાની પેસ્ટ મિક્સ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સાબુને સેટ કરવા માટે મેં આ રીતના સાબુના મોલ્ડ તૈયાર કર્યા છે. જો તમારી પાસે આ મોલ્ડ ના હોય તો તમે સ્ટીલના કે પ્લાસ્ટિકના વાસણમાં કે ચાના કપમાં પણ સેટ કરી શકો છો. જો તમારે આમાં સેટ કરવા હોય તો તેમાં તમારે પહેલા વેસેલિન લગાડી દેવું એટલે સાબુ સરસ રીતના સેટ થઈ જશે અને પછી આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. સારી રીતના મિક્સ થઈ જાય પછી મેં અહીંયા સાબુને સેટ થવા માટે આ રીતના મોલ્ડ તૈયાર કર્યા છે. તો તેમાં લિક્વિડને સેટ થવા માટે નાખીશું. હવે સાબુને સેટ થવા માટે 2 કલાક સાઈડ પર રાખી દઈશું એટલે તે સરસ રીતના સેટ થઈ જશે. 2 કલાક પછી આપણો સાબુ સરસ રીતના સેટ થઈ ગયો છે. તો તેને આપણે મોલ્ડમાંથી ડિમોલ્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે. વાહ,
તમે જોઈ શકો છો આપણો એકદમ નેચરલ હોમમેડ લીમડાનો સાબુ તૈયાર છે. આમાં આપણે કોઈ કેમિકલ્સ કે કલરનો ઉપયોગ નથી કર્યો. એકદમ નેચરલ. કેટલો સરસ તેનો લુક છે, એકદમ પરફેક્ટ છે ને, જોતા જ રહી જઈએ તેવો એકદમ સરસ ગ્રીન કલરનો બન્યો છે. તમે જોયું ને, લીમડાનો સાબુ બનાવવો કેટલો આસાન છે. સ્કિનના કોઈ પણ રોગ હોય તો તેના માટે ખૂબ જ ફાયદાકારક છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. જો તમને મારી હોમમેડ લીમડાના સાબુની રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ, આ ઉપયોગી રીત તમારા સગા સંબંધી ફ્રેન્ડ્સ બધાને જરૂરથી શેર કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.